હાય ફ્રેન્ડ્સ, વેલકમ બેક ટુ માય ચેનલ. આજે દિવાળી સ્પેશિયલ રેસિપીમાં આપણે જોઈશું નાયલોન પૌવાના ચેવડાની રેસિપી. સિંગદાણા, કાજુ, દાળિયા અને દ્રાક્ષથી ભરપૂર આ ચેવડો નાનાથી લઈને મોટાને બહુ ભાવે છે અને આ બનાવવો ખૂબ જ સરળ છે. તો ચાલો ફટાફટ જોઈ લઈએ કેવી રીતે બનાવવાનો. આ રેડ બટન ઉપર ક્લિક કરો અને મારી ચેનલ હેટલ્સ કિચન એન્ડ લાઇફસ્ટાઈલને સબસ્ક્રાઈબ કરો યુટ્યુબ ઉપર. એની બાજુમાં રહેલા આ બેલ આઇકોન પર પણ ક્લિક કરી દો, જેનાથી તમને મારી ચેનલ પર અપલોડ થતા નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. સૌપ્રથમ એક પેનમાં 2 કપ નાયલોન પૌવા એટલે કે પાતળા પૌવા લઈ લઈશું. અહીંયા આપણે જાડા તળિયાવાળા અથવા તો નોનસ્ટિક પેનનો યુઝ કરીશું. આપણે અહીંયા પૌવાને શેકવાના છે. ગેસની ફ્લેમને આપણે મીડિયમ રાખવાની છે અને આ રીતના ચમચાની મદદથી તેને જેન્ટલી ફ્લિપ કરવાના છે. એકસાથે બરાબર મિક્સ કરીને ફ્લિપ નથી કરવાના, નહીં તો તમારા પૌવા તૂટી જશે. તો આ રીતના જેન્ટલી ફ્લિપ કરતા જવાનું છે અને એને આપણે શેકવાના છે. જો તમે એવી કોઈ જગ્યાએ રહેતા હો જ્યાં સૂર્યપ્રકાશ સરસ આવતો હોય તો તમે થોડીવાર માટે આ પૌવાને શેકતા પહેલાં તડકામાં મૂકી શકો છો. તો તેનાથી તમારે પૌવાને ઓછા શેકવા પડશે. તો આ રીતના ચમચાની મદદથી હળવે હાથે મિક્સ કરતા જઈશું અને 4 થી 5 મિનિટ માટે આપણે તેને શેકીશું, અથવા તો જ્યાં સુધી પૌવા ક્રિસ્પી ના થઈ જાય ત્યાં સુધી આપણે તેને શેકવાના છે. અહીંયા 4 થી 5 મિનિટ થઈ ગઈ છે. આપણે પૌવાને એક વખત ચેક કરી લઈશું. તો આ રીતના હાથમાં લઈ અને આપણે હાથની મદદથી થોડા એને તોડી જોવાના. જો તમને એવું લાગે કે પૌવા ક્રિસ્પી થઈ ગયા છે તો એનો મતલબ એવો કે આપણા પૌવા શેકાઈ ગયા છે. તો અહીંયા આપણા પૌવા શેકાઈ ગયા છે. આપણે ગેસની ફ્લેમને ઓફ કરી દઈશું અને એને બહાર કાઢી લઈશું પેનમાંથી. અહીંયા પૌવાને મેં બહાર કાઢી લીધા છે અને સેમ પેનમાં 4 મોટી ચમચી એટલે કે 1/4 કપ જેટલું ઓઇલ લીધું છે. ગેસની ફ્લેમને મીડિયમ રાખીને તેને ગરમ કરવા માટે મૂક્યું છે. તેલ જેવું ગરમ થઈ જાય તેવા જ આપણે તેમાં 1/4 કપ સિંગદાણાને એડ કરી દઈશું. આપણે અહીંયા તેલમાં સિંગદાણાને શેકવાના છે. તો આ રીતના કન્ટિન્યુઅસ ચમચાની મદદથી તેને હલાવતા જઈશું. તમે 1 થી 2 મિનિટમાં જોશો કે સિંગદાણાનો કલર ચેન્જ થઈ ગયો છે અને એ સરસ રીતે શેકાઈ ગયા છે. ગેસની ફ્લેમને તમારે મીડિયમ રાખવાની છે અને આ રીતના ચમચાની મદદથી હલાવતા રહેવાનું છે. 2 મિનિટ પછી તમે જોશો કે અહીંયા સિંગદાણાનો કલર ચેન્જ થઈ ગયો છે અને એ સરસ રીતે શેકાઈ ગયા છે. તમે જોઈ શકો છો અહીંયા આ રીતના એ શેકાઈને તૈયાર થયા છે. હવે આ રીતના કાણાવાળા ચમચાની મદદથી આપણે તેને બહાર કાઢી લઈશું, એટલે તેમાંથી બધું એક્સ્ટ્રા ઓઇલ નીકળી જાય. તો આ રીતના એક પ્લેટમાં ટિશ્યુ પેપર મૂકી દીધું છે અને તેની ઉપર આ રીતના આપણે સિંગદાણાને લઈ લઈશું. સિંગદાણા શેકીને કાઢી લીધા છે. હવે સેમ તેલમાં આપણે 1/4 કપ દાળિયા એડ કરીશું. દાળિયાને શેકાતા બિલકુલ વાર નહીં લાગે, લગભગ અડધી મિનિટ જેવું જ થશે. તેલ આપણું ગરમ છે. ગેસની ફ્લેમને મીડિયમ રાખીને આ રીતના સતત ચમચાની મદદથી એને હલાવતા રહીશું. અડધી મિનિટ પછી તમે જોશો આ રીતનો એનો કલર ચેન્જ થઈ ગયો હશે, એટલે સમજી લેવું દાળિયા શેકાઈ ગયા છે. એને સેમ પ્લેટમાં આ રીતના આપણે કાઢી લઈશું. તો અહીંયા બધા દાળિયાને કાઢી લીધા છે. હવે સેમ ઓઇલમાં આપણે કાજુને શેકી લઈશું. તો અહીંયા મેં 1/4 કપ કાજુ લીધા છે. કાજુને શેકાતા પણ 1 મિનિટ જેવું જ થશે. આપણું તેલ ઓલરેડી ગરમ છે. તો આ રીતના કાજુ એડ કર્યા પછી ચમચાની મદદથી ને સતત હલાવતા રહીશું અને ગેસની ફ્લેમને મીડિયમ રાખીશું. થોડીક જ વારમાં તમે જોશો આ રીતનો કાજુનો કલર ચેન્જ થઈ ગયો છે. એનો મતલબ એવું કે આપણા કાજુ શેકાઈ ગયા છે. હવે આપણે તેને બહાર કાઢી લઈશું. સેમ તેલમાં હવે આપણે દ્રાક્ષને પણ રોસ્ટ કરી લઈશું. તો અહીંયા 1/4 કપ દ્રાક્ષ લીધી છે. તો એને પણ આ રીતના ચમચાની મદદથી હલાવતા જઈશું. 1 મિનિટની અંદર તમે જોશો કે દ્રાક્ષ બધી ફૂલી જશે અને સરસ રીતે શેકાઈ જશે. ગેસની ફ્લેમને મીડિયમ જ રાખવાની છે. તો અહીંયા દ્રાક્ષ શેકાઈ ગઈ છે. આપણે તેને કાઢી લઈશું. સેમ પેનમાં આપણે એડ કરીશું 1/4 કપ કોકોનટ સ્લાઇસને. આ રેડીમેડ માર્કેટમાં મળે છે. તેને આપણે અડધી મિનિટ જેવું શેકવાનું છે. એને શેકાતા બહુ વાર નહીં લાગે.
એ અડધી મિનિટમાં જ તમે જોશો કે એનો કલર ચેન્જ થઈ ગયો હશે, તો તમારે સમજી લેવું કે સ્લાઈસ શેકાઈ ગઈ છે. તો આ રીતના કન્ટિન્યુઅસ ચમચાથી હલાવીશું અને ગેસની ફ્લેમને આપણે મીડિયમ જ રાખવાની છે. તો તમે અહીંયા જોઈ શકો છો એ સરસ રીતે શેકાઈ ગઈ છે. તેને પણ આપણે હવે બહાર કાઢી લઈશું. હવે આપણે પૌવાનો વઘાર કરીશું. તો એક્સ્ટ્રા બધું તેલ કઢી લઈશું. ખાલી 1 ચમચી જેટલું તેલ આપણે પેનમાં રવા દઈશું અને તેમાં આપણે 10 થી 15 લીમડાના પાન એડ કરી દઈશું. ગેસની ફ્લેમને સ્લો રાખીશું. 2 લીલા મરચાંને આ રીતના ઊભા કટ કરીને એડ કરી દઈશું. તમે મરચાંનું પ્રમાણ તમારા ટેસ્ટ પ્રમાણે વધતું ઓછું કરી શકો છો. ચપટી હિંગ એડ કરી દઈશું. વઘાર કરતી વખતે ગેસની ફ્લેમને આપણે સ્લો જ રાખવાની છે. આ બધી વસ્તુને એક વખત સરસ રીતે મિક્સ કરી દઈશું. ત્યારબાદ તેમાં 1/4 ટીસ્પૂન હળદર એડ કરી દઈશું. 2 ટીસ્પૂન દળેલી ખાંડ એડ કરી દઈશું. મીઠું સ્વાદ પ્રમાણે એડ કરી દઈશું. ગેસની ફ્લેમને સ્લો રાખીને આ બધી જ વસ્તુઓને એક વખત મિક્સ કરી દઈશું. ત્યારબાદ આપણે પહેલેથી શેકીને તૈયાર કરેલા પૌવા એડ કરી દઈશું. પછી તેમાં ફ્રાય કરેલી બધી જ વસ્તુઓ એડ કરી દઈશું. ગેસની ફ્લેમને સ્લો જ રાખવાની છે. બધી વસ્તુઓને સરસ રીતે એક વખત મિક્સ કરી દઈશું. ગેસની ફ્લેમને સ્લો રાખવાની છે. આપણા પૌવા પહેલેથી શેકેલા છે અને બીજી બધી એડ કરેલી વસ્તુઓ ઓલરેડી ફ્રાઈડ છે. તો ખાલી આ બધી વસ્તુઓને ભેગી જ કરવાની છે. તો આ રીતના આપણે કન્ટિન્યુઅસ હલાવીશું એટલે પેનમાં ચોંટી ના જાય. તો તમે અહીંયા જોઈ શકો છો બધી વસ્તુ સરસ રીતે મિક્સ કર્યા પછી આપણો પૌવાનો ચેવડો બનીને રેડી છે. ગેસની ફ્લેમને આ સ્ટેજ ઉપર આપણે ઓફ કરી દઈશું અને પૌવાને આપણે સર્વિંગ બોલમાં લઈ લઈશું. આ પૌવાના ચેવડાને તમે એરટાઇટ કન્ટેનરમાં ભરીને 2 થી 3 વીક સુધી રૂમ ટેમ્પરેચર પર સ્ટોર કરીને યુઝ કરી શકો છો. આ દિવાળીમાં આ પૌવાના ચેવડાની રેસિપી તમે જરૂરથી ટ્રાય કરજો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક અને શેર જરૂરથી કરજો. આવી નવી રેસિપી જાણવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ફરીથી મળીશું એક નવી રેસિપી સાથે.